નમસ્કાર સૌ સ્ટાફ મિત્રો, આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ કાર્યક્રમ અંતર્ગત આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને ખૂબ જ ગર્વની લાગણી સાથે કહેતા આનંદ અનુભવું છું કે આજરોજ આપણી સમક્ષ કચ્છ જિલ્લાની ગાંધીધામ ITIના ઇલેક્ટ્રિકલ ગ્રુપના સુપરવાઇઝર કુમારી દીક્ષિતાબેન લાડ અત્રે ઉપસ્થિત છે અને જેઓ આપ સૌ સમક્ષ AC અને DC મોટર વિશે એમના નોલેજ આપના સુધી પહોંચતું કરવા માટે ઉપસ્થિત થયા છે. તો શ્રીમતી લાડબેનનું હાર્દિક સ્વાગત કરું છું અને એમને વિનંતી કરીશ કે તેઓ તેમના જ્ઞાનનો અહીંયા લાભ આપશે. નમસ્તે, ગુડ આફ્ટરનૂન મિત્રો. આજનો મારો વિષય છે DC મોટર અને મોટર કઈ રીતે કામ કરે છે એના વિશે હું જણાવીશ. મોટરનો ઉપયોગ આપણે ઘણી બધી જગ્યાએ જોયો છે. ઇલેક્ટ્રિકલી કઈ રીતે જોયો છે તો સ્કૂટર, 4 વ્હીલર, 2 વ્હીલર એની અંદર મોટરનો ઉપયોગ થાય છે. સૌપ્રથમ આપણે જોઈશું DC મોટર વિશે. DC મોટર વિશે આપણે ઇન્ટ્રોડક્શન લઈએ તો સૌપ્રથમ આપણે પોઈન્ટ જોઈશું બેઝિક પ્રિન્સિપલ ઓફ ઇલેક્ટ્રિક મોટર, Fleming left hand rule, what is torque and back EMF, types of motor, DC motors and its types, motor construction with parts, DC motor speed control અને સ્ટાર્ટર વિશે જાણીશું. આટલા પોઈન્ટ્સથી આપણે આજે માહિતી મેળવીશું DC મોટર. સૌપ્રથમ આપણે પોઈન્ટ્સ જોઈએ બેઝિક પ્રિન્સિપલ ઓફ ઇલેક્ટ્રિકલ મોટર્સ, એટલે કે ઇલેક્ટ્રિકલ મોટરનો પ્રિન્સિપલ શું છે. ઇલેક્ટ્રિકલ મોટર્સનો પ્રિન્સિપલ એ છે કે ઇલેક્ટ્રિકલ એનર્જીનું મિકેનિકલ એનર્જીમાં રૂપાંતર. એટલે કે જ્યારે આપણે મોટરને ઇલેક્ટ્રિક સપ્લાય આપીએ છીએ ત્યારે મોટરમાં રહેલું વાઇન્ડિંગમાં ઇલેક્ટ્રિક સપ્લાય આપવાથી મેગ્નેટિક ફિલ્ડ ઉત્પન્ન થાય છે. એ મેગ્નેટિક ફિલ્ડ ઉત્પન્ન થવાને કારણે રોટર ફરવાની કોશિશ કરે છે. એ ફરવાની કોશિશ કેવી રીતે કરશે તો એની અંદર ફ્લક્સ પ્રોડ્યુસ થવાને કારણે મોટરને એક પ્રકારનો ધક્કો મળે છે. એ ધક્કો મળવાને કારણે જે બાજુ બધું ફ્લક્સ મળશે એ બાજુ રોટર ફરવા મળશે. જો ફ્લક્સ ક્લોકવાઇઝ મળશે તો એ ક્લોકવાઇઝ રોટર ફરશે અને જો ફ્લક્સ એન્ટી ક્લોકવાઇઝ વધુ મળશે તો મોટર એન્ટી ક્લોકવાઇઝ ફરવાની કોશિશ કરે, એટલે કે મિકેનિકલી ફરશે. માટે મોટરના સિદ્ધાંત પ્રમાણે કહી શકાય કે ઇલેક્ટ્રિકલ એનર્જીનું મિકેનિકલ એનર્જીમાં રૂપાંતર. આ મોટર મિકેનિકલી એનર્જીમાં કેવી રીતે બળની દિશા કઈ બાજુ આપણે વાત કરી એ પ્રમાણે કેવી રીતે કયા નિયમના આધારે પ્રોડ્યુસ થશે તો કે ફ્લેમિંગના લેફ્ટ હેન્ડ રૂલ. ફ્લેમિંગના લેફ્ટ હેન્ડ રૂલની અંદર ફ્લેમિંગના લેફ્ટ હેન્ડ રૂલ એમ કહે છે કે બે મેગ્નેટિક પોલની વચ્ચે જો આપણે વાહકને મૂકીએ, એટલે કે જ્યારે વાહકને ચુંબકીય ક્ષેત્રમાં મૂકીને એમાંથી કરંટ પસાર કરવામાં આવે છે ત્યારે તેમાંથી એક બળ ઉત્પન્ન થાય છે. એ બળ ઉત્પન્ન થવાને કારણે કોઇલ એટલે કે આર્મેચર ફરવાની કોશિશ કરે છે અને એ આર્મેચરની અંદર કોમ્યુટેટર દ્વારા આપણે DC કલેક્ટ કરીએ છીએ. આ હાથની પોઝિશન દ્વારા આપણે જોઈએ તો હાથની પોઝિશનમાં આ જે કંડક્ટર આપેલ છે એ કંડક્ટર અંગૂઠાની દિશા તરફ બતાવે છે. પહેલી આંગળી મેગ્નેટિક ફિલ્ડની દિશા દર્શાવે છે અને બીજી આંગળી કરંટની દિશા દર્શાવે છે. અહીં 2 પોલ દર્શાવેલા છે. એ 2 પોલની વચ્ચે મેગ્નેટિક ફિલ્ડની રેખા દર્શાવેલી છે. આ ફ્લેમિંગના લેફ્ટ હેન્ડ રૂલને આપણે આ રીતે પણ જોઈ શકાય. થંબ રૂલ, થંબ એ શું બતાવે છે કે ગતિની
દિશા મોટર કઈ બાજુ ફરે છે એ. ફર્સ્ટ ફિંગર બતાવે છે કે મેગ્નેટિક ફિલ્ડ કઈ દિશામાં ફરે છે. આપણે જે પ્રમાણે વાત કરી કે મેગ્નેટિક ફિલ્ડ ક્લોકવાઇઝ વધુ મળશે તો એ બાજુ ફરવાની કોશિશ કરશે. સેકન્ડ ફિંગર એ કરંટની દિશા બતાવે છે, કરંટ કઈ બાજુ મળે છે. ઇલેક્ટ્રોમેગ્નેટિક ટ્રેક્સ. આપણે જે પ્રમાણે વાત કરી તે પ્રમાણે મેગ્નેટિક મોટરની અંદર મેગ્નેટિક ફિલ્ડ પ્રોડ્યુસ થાય છે. એ કેવી રીતે થાય છે એ જોઈએ. એન અને એસ પોલ મેગ્નેટિક ફિલ્ડની અંદર એક આર્મેચર હોય છે. મેગ્નેટમાં 2 પોલ હોય છે, એન અને એસ. જ્યારે ઇલેક્ટ્રિકલ સપ્લાય આપવામાં આવે છે વાહકને, ત્યારે વાહકની અંદર જ્યારે બે પોલની વચ્ચે વાહક મૂકવામાં આવે છે ત્યારે મેગ્નેટિક ફ્લક્સ કપાય છે. એ મેગ્નેટિક ફ્લક્સ કપાવાને કારણે તમે અહીં જોઈ શકો એનથી એસ તરફ જે રેખાઓ દર્શાવે છે મેગ્નેટિક ફિલ્ડની દિશા છે, તેના કારણે કરંટ એક બાજુ આવતો હશે અને બીજી બાજુ જતો હશે. આ જતા અને આવતા કરંટને આપણે માઇનસની નિશાની તરીકે દર્શાવશું અને આવતા કરંટને આપણે પ્લસની નિશાની તરીકે દર્શાવીશું. આ કરંટ જતા અને આવતાને કારણે નીચેના તરફ દબાણ આવે છે. નીચેના તરફ દબાણ આવવાને કારણે રોટર ફરવાની કોશિશ કરે છે. એ વખતે આ એન પોલ બાજુ જે એરો દર્શાવેલ છે એ ફ્લક્સ પોલની વિરુદ્ધ દિશા બાજુ પ્રોડ્યુસ થાય છે. સામેની બાજુ એન પોલ તરફ જોઈએ તો એ બાજુથી વિરુદ્ધ બાજુ ફ્લક્સ પ્રોડ્યુસ થવાની કોશિશ કરે છે. માટે બંને તરફથી વિરુદ્ધ દિશામાં ધક્કા મળવાને કારણે રોટર ફરે છે. આ રીતે આપણે ઇલેક્ટ્રોમેગ્નેટિક ટ્રેક્સ જોઈ શકીશું. હવે આ જે મોટર ને રોટરની ફરવાની દિશા આપણે જોઈ, એની અંદર આપણે ટોર્કની વાત કરી. એ ટોર્ક એ શું છે? એ એક પ્રકારનો ધક્કો છે. એ કેવી રીતે પ્રોડ્યુસ થાય છે એને આપણે પ્રેક્ટિકલી જોઈએ તો મોટરની અંદર જે રોટર અને શાફ્ટ છે એની જગ્યા ઉપર મેં અહીંયા પુલી લઈ છે. એની અંદર ફોર્સ કેવી રીતે પ્રોડ્યુસ થાય છે તો કે રોટરના રેડિયસ પ્રમાણે મોટરને ધક્કો મળે છે. એ આપણે કેવી રીતે ટોર્ક મળે છે, મેગ્નેટિક ફ્લક્સ કેવી રીતે કપાય છે એનું નાનો સરખો પ્રેક્ટિકલ આપણે જોઈએ. હવે આપણે એ પ્રેક્ટિકલી જોઈશું. અહીં એક બોર્ડ લીધેલ છે. એ બોર્ડના આધારે બોર્ડ ઉપર એક માઉન્ટ કરેલું છે. આપણે અત્યારે મોટર છે અને મોટરમાં જે લાકડાનો ભાગ છે એ લાકડાનો ભાગ રોટર છે. 2 ખીલી મેં દર્શાવેલી છે. એની અંદર આપણે વાઇન્ડિંગ કરેલું હોય છે અને વાઇન્ડિંગ સમજવાનું છે. એની અંદર જ્યારે આપણે મોટર ઉપર ઇલેક્ટ્રિક સપ્લાય આપીએ છીએ ત્યારે કેવી રીતે રોટર ફરે છે, ટોર્ક કેવી રીતે મળે છે અને ફ્લક્સ કેવી રીતે પ્રોડ્યુસ થાય છે એ જોઈશું. તો દોરી એ ફ્લક્સ છે. ફ્લક્સને જ્યારે આપણે ઇલેક્ટ્રિક સપ્લાય આપીએ છીએ ત્યારે આપણે કેવી રીતે પ્રોડ્યુસ થાય છે તો આ રીતે ધક્કો મળવાને કારણે રોટર ફરવાની કોશિશ કરે છે. આ થઈ આપણે ક્લોકવાઇઝ દિશામાં. હવે જો એન્ટી ક્લોકવાઇઝ દિશાની અંદર જોઈશું તો આ ફ્લક્સની દિશા બદલાય છે. ફ્લક્સની દિશા બદલાવાને કારણે આ રીતે મોટરની દિશા બદલી શકાય છે. હવે આપણે બાકીની વસ્તુ ડિટેલ્સમાં સ્લાઇડ ઉપર જોઈશું. આપણે જે પ્રમાણે બતાવ્યું છે એ પ્રમાણે આ ટોર્કની દિશા અપ છે, ટોર્કની દિશા નીચે તરફ મળશે તો મેગ્નેટિક ફ્લક્સ આ રીતે ઉત્પન્ન થાય છે અને પુલી દ્વારા એટલે કે રોટર આપણું આ રીતે ફરે છે. આ ટોર્ક ઇક્વેશન રિલેશન ઓફ પાવર વિથ ટોર્કનો પાવર સાથેનો સંબંધ શું છે એ સમજીએ. જ્યારે આર્મેચર એક આંટો ફરે છે ત્યારે
જ્યારે આર્મેચર એક આંટો ફરે છે ત્યારે એ આર્મેચરને ફરવાનો સમય 60 સેકન્ડ 60 ડિવાઇડેડ બાય n એટલે કે 60 સેકન્ડ જેટલો સમય લાગે છે. એ 60 સેકન્ડ જેટલો સમય લાગે છે એટલે એક કાર્ય થયું કહેવાય. તો એ કાર્ય બરાબર ફોર્સ ગુણ્યા ડિસ્ટન્સ. વર્ક ડન બાય ધ ફોર્સ પર મિનિટ એટલે કે એક કાર્ય ક્યારે થયેલું કહેવાય તો કે 2πf r ઇન્ટુ n જુલ્સ. એટલે એક મિનિટમાં જેટલા કાર્ય થાય ત્યારે એક જેટલો ફોર્સ મળે ત્યારે એક કાર્ય થયું એમ કહેવાય. એને જૂલમાં દર્શાવવું હોય તો 2πnt જૂલ્સ. મોટરનો પાવર બરાબર વર્ક ડન બાય ટાઈમ એટલે કે કાર્ય કરવાનો સમય કરેલું કાર્ય ભાગ્યા સમય. એને સૂત્રની દ્રષ્ટિએ જોઈએ તો 2 ઇન્ટુ ટોર્ક ન્યૂટન પર મીટર, જૂલનો એકમ ન્યૂટન પર મીટર દર્શાવાશે, ગુણ્યા સ્પીડ એટલે કે RPM ડિવાઇડેડ બાય 60. 60 મીન્સ પર મિનિટના સેકન્ડ એટલે કે 60 આવશે. તો સૂત્રના આધારે ગણીએ તો 2πt ડિવાઇડેડ બાય 60n એટલે કે સૂત્ર પ્રમાણે જોઈએ તો 2πnt ડિવાઇડેડ બાય 60. આ મોટરના પાવરનું સૂત્ર. આ રીતે આપણે શોધી શકીશું પાવર. મોટરમાં રહેલો બેક EMF જો શોધવો હોય તો એને પણ સૂત્રના આધારે આપણે શોધેલા સૂત્ર 2πnt ડિવાઇડેડ બાય 60. t બરાબર 1/2πnt 2πn EBI એ 60. એ જ રીતે બેક EMFનું સૂત્ર આપણે શોધીએ તો 5ZnP ડિવાઇડેડ બાય 60 A. 5 મને ફ્લક્સ, Z એટલે કે વાહકની સંખ્યા, N સ્પીડ, P પોલ ભાગ્યા પર મિનિટ પર આર્મેચર એ એટલે આર્મેચરના પેરેલલ પાથની સંખ્યા. આ આધારે આપણે બેક EMFનું સૂત્ર શોધી શકીએ છીએ. મોટરમાં રહેલા આપણા કિલોવોટ, જો આપણને મોટરની અંદર ફક્ત કિલોવોટ આપેલા હોય અને વોટમાં શોધવું હોય તો એ સૂત્રના આધારે આપણે શોધી શકીએ છીએ. જો આપણને નેમ પ્લેટ ન આપેલી હોય અને નેમ પ્લેટ ઉપરથી આપણે ડિટેલ્સ મેળવી હોય તો આ સૂત્રના આધારે આપણે જાણી શકીએ છીએ. 1 કિલોવોટ બરાબર 1000 વોટ્સ. એ જ આધારે આપણે જોઈએ તો 1 કિલોવોટ બરાબર 1000 જૂલ્સ પર સેકન્ડ. એ જ રીતે બીજું એક સૂત્ર છે 1 કિલોવોટ બરાબર 1000 ન્યૂટન મીટર પર સેકન્ડ. આગળ જોઈએ 1 કિલોવોટ બરાબર 10 અર્ગ પર સેકન્ડ. 1 કિલોવોટ બરાબર 1000 ભાગ્યા 735.5 અને HP જોઈએ તો 1000 ભાગ્યા 735.5 કરીશું તો આપણને 1.36 HP મેટ્રિક પદ્ધતિના આધારે મળી શકશે. હવે જ્યારે આપણને કિલોવોટ આપેલા હોય ને HP શોધવાના હોય ત્યારે આપણે 1.36ને 0.75થી ગુણતા આન્સર આપણને મળી જાય છે કે કેટલા કિલોવોટ. હવે જોઈશું જ્યારે HP આપેલા હોય અને HPને વોટમાં ફેરવવું હોય ત્યારે જેટલું કાર્ય કરો 75 કિલોગ્રામ વજનને ખસેડતા જે સમય લાગે તેટલા વોટ્સ ગણાય. તો 76 ગુણ્યા 9.81 ન્યૂટન મીટર કરશો તો આપણને વોટ મળશે. 76 ઇન્ટુ 9.81 ન્યૂટન મીટર ક્યાંથી આવ્યા તો કે 1 કિલોગ્રામ 1 kg મીટર બરાબર 9.81 ન્યૂટન મીટર થાય. આમ 1 HP બરાબર 746
વોટ્સ. આ રીતે આપણે એચપીમાંથી વોટ્સમાં કન્વર્ટ કરી શકીશું. હવે જોઈએ આપણે બેક EMF. ડીસી મોટરની અંદર બેક EMF કેવી રીતે ઉત્પન્ન થાય છે કે જ્યારે આપણે મોટરને બાહ્ય વોલ્ટેજ આપીએ છીએ ત્યારે આર્મેચર રોટેટ થાય છે. એટલે કે વાહક પણ આર્મેચર રોટેટ થાય છે એટલે કે વાહક પણ રોટેટ થાય છે. અને તેને કારણે બંને વચ્ચે ફ્લક્સ પ્રોડ્યુસ થાય છે. અહીં આપેલ N અને S પોલ જોઈશું. આપેલ પીળા કલરની લાઇન એ આર્મેચર છે. એ બે વચ્ચે ફ્લક્સ કપાશે. પરિણામે મેગ્નેટિક ઇન્ડક્શનના નિયમના આધારે એટલે કે ફેરાડેના નિયમના આધારે EMF ઉત્પન્ન થાય છે. એટલે કે જ્યારે પણ કોઈ પણ વાહકને આપણે ચુંબકીય ક્ષેત્રમાં મૂકીએ તો એ કાટખૂણે કાપે છે, એવું ફેરાડેનો નિયમ કહે છે. એ નિયમના આધારે EMF ઉત્પન્ન થાય છે. આ રીતે ઉત્પન્ન થયેલા EMFની દિશા લગાડવામાં આવતા વોલ્ટેજની દિશાના વિરુદ્ધ હોય છે. એ વિરુદ્ધ દિશામાં મળતા વોલ્ટેજને આપણે આ ઉત્પન્ન થયેલા વોલ્ટેજ અને આપવામાં આવતા વોલ્ટેજની વિરુદ્ધ દિશામાં હોય છે, જેને આપણે બેક EMF તરીકે દર્શાવીશું. ઇક્વિવેલન્ટ સર્કિટ. જ્યારે મોટરને વી સપ્લાય આપીએ છીએ ત્યારે કરંટ IL શન્ટ ફિલ્ડ વાઇન્ડિંગ IL કરંટ લે છે. શન્ટ ફિલ્ડ વાઇન્ડિંગમાંથી VA ભાગ્યા RSH બરાબર ISH જેટલો કરંટ શન્ટ ફિલ્ડ વાઇન્ડિંગને મળે છે. તે જ વખતે આર્મેચરનો રેઝિસ્ટન્સ IA જેટલો કરંટ લે છે. આ કરંટ લેવાને કારણે આપેલા વોલ્ટેજ V એ EB અને IARAનો સામનો કરવો પડે છે. એના કારણે બેક EMF ઉત્પન્ન થાય છે. એ બેક EMF ઇક્વેશનના આધારે કહી શકીએ V = EB + IARA. તો આના અને ફ્લક્સનું બીજું સૂત્રના આધારે જોઈએ તો EB બરાબર phi ZNP / 60A. ટાઈપ્સ ઓફ મોટર બે પ્રકારની છે, AC મોટર્સ અને DC મોટર્સ. AC મોટર કોને કહીશું તો AC મોટર એટલે AC સપ્લાય ઉપર ચાલતી મોટરને આપણે AC મોટર તરીકે દર્શાવીશું. જ્યારે DC સપ્લાય ઉપર ચાલતી મોટરને આપણે DC મોટર કહીશું. AC મોટરનું કન્સ્ટ્રક્શન અને DC મોટરનું કન્સ્ટ્રક્શન જોઈએ તો AC મોટરની અંદર સિમ્સ આપેલા હોય છે, જ્યારે DC મોટરમાં આર્મેચર વાઇન્ડિંગ હોય છે. અહીં તમે જોઈ શકો AC મોટરની અંદર આપેલા ખાંચા એને સિમ્સ કહેશું, જ્યારે DC મોટરની કન્સ્ટ્રક્શનમાં જોતા DC મોટરનો ઉપરનો ભાગ ફ્લેટ હોય છે, એમાં સિમ્સ હોતા નથી. એની ઓળખ આ રીતે થાય છે. AC મોટર્સમાં હીટ માટે સિમ્સ આપેલા હોય છે. બાર પ્લગ વેન્ટિલેશન સ્લોટની અંદર એક મોટર ફેન આપેલો હોય છે. લુબ્રિકેશન માટે આપેલું હોય છે. પાવર સપ્લાય ક્વોન્ટિટી માટે એક ટર્મિનલ બોક્સ આપેલું હોય છે. શાફ્ટ લાંબી હોય છે અને હાઈ વાઇન્ડિંગ રેઝિસ્ટન્સ દર્શાવેલું હોય છે. એની કમ્પેરિઝનમાં DC મોટરનું કન્સ્ટ્રક્શન જોતાં DC મોટરની અંદર ફિલ્ડ વાઇન્ડિંગ પોલ શૂ પર લેમિનેટ કરેલા કોર ઉપર ફિલ્ડ વાઇન્ડિંગ કરવામાં આવે છે.
જે નીચેનો ભાગ છે એ પોલ શૂ તરીકે જ દર્શાવે છે અને તાર જે છે એ ફિલ્ડ વાઇન્ડિંગ છે. આ 4 પોલની મોટર છે. ફિલ્ડ વાઇન્ડિંગની બાજુમાં પોલ ઇન્ટરપોલ દર્શાવેલ છે, જે ફિલ્ડ વાઇન્ડિંગને એક્સાઇટ કરવા માટે મદદરૂપ થઈ છે. ડીસી મોટરમાં બીજું એક વધારાનું હોય છે જે કોમ્યુટેટર હોય છે. એ કોમ્યુટેટર તાંબાના બનેલા હોય છે અને એ કોમ્યુટેટરની સાથે એક કાર્બન બ્રશ જોડવામાં આવેલા છે, જેની મદદથી આપણે ડીસી કરંટ કલેક્ટ કરી શકીએ છીએ. લોડ ટર્મિનલ આપેલા હોય છે અને ફિલ્ડ રિઓસ્ટેટની ગોઠવણ કરેલી હોય છે. અંદર જે છે એ રોટેટ આર્મેચર છે, જેની અંદર વાઇન્ડિંગ કરવામાં આવેલું હોય છે. અને લાસ્ટ ડીસી મોટરની ફ્રેમ, જે કાસ્ટ આયર્નની બનેલી હોય છે. તો આ રીતે આપણે ડીસી મોટરનું કન્સ્ટ્રક્શન અને એસી મોટરનું કન્સ્ટ્રક્શન જોયું. એસી મોટરની જે કન્સ્ટ્રક્શન આપણે જોયું છે એને પ્રેક્ટિકલી આ રીતે પણ જોઈ શકાય. એની અંદર હાલ આઈબોલ્ટ, ફ્રેમ, રોટર ડીસી મોટરનું રોટર આર્મેચર પ્રકારનું હોય છે, જ્યારે એસી મોટરનું રોટર સ્ક્વિરલ કેજ હોય છે, એટલે કે ખિસકોલીના પટ્ટા આકારનું. સ્ક્વિરલ માને ખિસકોલીના પટ્ટા જેવું, તેથી એને સ્ક્વિરલ કેજ રોટર કહેવામાં આવે છે. જ્યારે આર્મેચરમાં વાઇન્ડિંગ કરેલું હોય છે એટલે એને આર્મેચર રોટર કહીશું. ફેન કવર આપેલું હોય છે, ફ્રેમ, આઈબોલ્ટ, વાઉન્ડ સ્ટેટર ઉપર વાઇન્ડિંગ કરવામાં આવે છે એસી મોટરમાં, જ્યારે ડીસી મોટરમાં ફિલ્ડ વાઇન્ડિંગ પોલ શૂ ઉપર મૂકેલું હોય છે, જેની બોડી ઉપર સ્ટેટર ઉપર ગોઠવવામાં આવે છે, જેથી બંને બાજુ મેગ્નેટિક ફ્લક્સ પ્રોડ્યુસ થતાં તેનું મેગ્નેટિક ફિલ્ડ સ્ટ્રોંગ બને. ડીસી મોટર પાર્ટ્સ. ડીસી મોટરના કન્સ્ટ્રક્શન જોયું. હવે આપણે પાર્ટ્સ જોઈશું. પાર્ટ્સની અંદર ડીસી મોટરમાં આર્મેચર હોય છે, એલ્યુમિનિયમ એલોયનું એક પરમેનન્ટ કવર હોય છે, એની બોડી ઉપરની ફ્લેટ હોય છે, નીચે કાસ્ટિંગ આયર્નનું બેઝ હોય છે, હાઈએસ્ટ ક્વોલિટીનું મેગ્નેટ, જેથી મોટર સારું એફિશિયન્સી આપે, લોંગ લાઈફ બ્રશ, જે કાર્બન બ્રશ દ્વારા આપણે ડીસી કલેક્ટ કરીએ છીએ, અને ફેન કુલ્ડ ટેમ્પરેચરાઇઝ કરવા માટે આપેલું હોય છે, અને બોડી કવર. મોટરની લેફ્ટ સાઈડને ડ્રાઇવિંગ સાઈડ કહીશું, મોટરની રાઈટ સાઈડને આપણે નોન ડ્રાઇવિંગ સાઈડ કહીશું. હવે આપણે જોઈશું ટાઈપ્સ ઓફ ડીસી મોટર. ડીસી મોટરના પ્રકારો કયા કયા છે? ડીસી મોટરના 3 પ્રકારો છે, મુખ્યત્વે 3 પ્રકાર છે: સેપરેટલી એક્સાઇટેડ મોટર, સેલ્ફ એક્સાઇટેડ મોટર અને પરમેનન્ટ મેગ્નેટ. સેલ્ફ એક્સાઇટેડના 3 પ્રકાર પડે છે: શન્ટ એક્સાઇટેડ, સિરીઝ એક્સાઇટેડ અને કમ્પાઉન્ડ એક્સાઇટેડ. ક્યુમ્યુલેટિવ કમ્પાઉન્ડ અને ડિફરન્શિયલ કમ્પાઉન્ડ, લોંગ શન્ટ અને શોર્ટ શન્ટ. સૌપ્રથમ જોઈએ આપણે સેપરેટલી એક્સાઇટેડ મોટર. સેપરેટલી એક્સાઇટેડ મોટર એટલે કે તેના આર્મેચરને બહારના ફિલ્ડ વાઇન્ડિંગની મદદથી એને એક્સાઇટ કરવામાં આવે છે અને અલગ ફિલ્ડ રેગ્યુલેટરની મદદથી એનો કંટ્રોલ કરવામાં આવે છે, જેને આપણે સેપરેટલી એક્સાઇટેડ મોટર તરીકે દર્શાવીએ છીએ. સ્લાઇડ ઉપર જોઈએ તો સેપરેટલી એક્સાઇટેડ મોટરની અંદર આર્મેચર ફિલ્ડ રેગ્યુલેટર બહારથી ફિલ્ડ એક્સાઇટિંગ મદદથી એક્સાઇટ કરવામાં આવે છે અને બહારથી ડીસી આપવામાં આવે છે, જેથી મોટર એક્સાઇટ થાય છે. માટેનું નામ પડેલું છે સેપરેટલી એક્સાઇટેડ મોટર. અહીં આપણે આકૃતિમાં જોઈ શકીએ.
બીજો પ્રકાર પડે છે ડીસી સિરીઝ મોટર. ડીસી સિરીઝ મોટરની અંદર આઈસીડીપી સ્વિચ સાથે ડીસી સિરીઝ મોટરને કનેક્ટ કરતા ડીસી સિરીઝ મોટરમાં ફિલ્ડ વાઇન્ડિંગ આર્મેચરની સિરીઝમાં જોડવામાં આવે છે, જેને આપણે વાય અને ડબલ વાય તરીકે દર્શાવીએ છીએ, અને આર્મેચરને એ ડબલ એ. એમાંથી પસાર થતો કરંટને આપણે આઈએ વડે દર્શાવીશું. ડીસી સિરીઝ મોટરની અંદર આર્મેચરનું વાઇન્ડિંગ સિરીઝ ફિલ્ડને વાઇન્ડિંગ કરતાં જાડા તાર હશે. સિરીઝ ફિલ્ડ વાઇન્ડિંગના તાર જાડા અને ટર્ન્સ ઓછા હોય છે, એટલે કે રેઝિસ્ટન્સ ઓછું હોય છે. રેઝિસ્ટન્સ ઓછું હોય છે એટલે કરંટ વધુ પસાર થાય છે. માટે ટી ટોર્ક પ્રપોઝનલ ટુ ફાઈ આઈએમ દર્શાવી શકીએ. લોડ કરંટ વધતા જો લોડ કરંટ વધે સ્પીડ રેગ્યુલેટરની મદદથી આપણે એને ફ્લક્સમાં ફેરફાર, જો ફ્લક્સ ઘટે તો સ્પીડ વધે. ડીસી સિરીઝ મોટરની અંદર આર્મેચર વાઇન્ડિંગ ડીસી સિરીઝની પ્રમાણમાં જાડા તાર અને એટલે કે રેઝિસ્ટન્સ ઓછો આ ડીસી સિરીઝ મોટરનો ઉપયોગ જ્યાં વધુ લોડની જરૂર હોય ત્યાં આ પ્રકારની મોટરની ઉપયોગ થાય છે. દાખલા તરીકે ટ્રેન, ટ્રામ આવા પ્રકારની મોટર ડીસી સિરીઝ મોટરમાં ઉપયોગ થાય છે. ડીસી શન્ટ મોટરનો ઉપયોગ જ્યાં એક સરખો લોડ હોય ત્યાં ડીસી શન્ટ મોટરમાં ફિલ્ડ વાઇન્ડિંગ આર્મેચરની પેરેલલમાં જોડવામાં આવે છે. સિરીઝ ફિલ્ડની કમ્પેરિઝનમાં તેના તાર જાડા અને પાતળા અને ટર્ન્સ વધુ હોય છે. પેરેલલમાં જોડવાથી જ્યાં એક સરખી ઝડપની જરૂર હોય, જ્યાં લોડ વધઘટ થવા છતાં પણ તેમાં કોઈ ફેરફાર થતો નથી, તેવા પ્રકારની મોટર વાપરવા માટે ડીસી શન્ટ મોટરનો ઉપયોગ થાય છે. ડીસી કમ્પાઉન્ડ મોટરની અંદર શન્ટ ફિલ્ડ અને સિરીઝ ફિલ્ડ જોડવામાં આવે છે. સિરીઝ ફિલ્ડ આર્મેચરની સિરીઝમાં જોડવામાં આવે છે અને શન્ટ ફિલ્ડ આર્મેચર અને સિરીઝ વાઇન્ડિંગની પેરેલલમાં જોડવામાં આવે છે. તેને બેટરી એટલે કે ડીસી સપ્લાય આપતા મોટર ફરે છે. આ ડીસી કમ્પાઉન્ડ મોટરની અંદર બે પ્રકાર પડે છે: ક્યુમ્યુલેટિવ કમ્પાઉન્ડ મોટર અને ડિફરન્શિયલ કમ્પાઉન્ડ મોટર. ક્યુમ્યુલેટિવ કમ્પાઉન્ડ ડીસી મોટર સામાન્ય રીતે એની અંદર શન્ટ ફિલ્ડ ફ્લક્સ મેઇન હોય છે. એના કારણે શન્ટ ફિલ્ડ ફ્લક્સ સિરીઝ ફિલ્ડ ફ્લક્સને મદદ કરે છે, જેની બંનેની કરંટની દિશા સેમ હોય છે. માટે એવું કહી શકાય કે ટોટલ ફ્લક્સ બરાબર સિરીઝ ફિલ્ડ ફ્લક્સ અને શન્ટ ફિલ્ડ ફ્લક્સનો સરવાળો કરતાં જે ફ્લક્સ મળે. ડિફરન્શિયલ કમ્પાઉન્ડ ડીસી મોટર. આ મોટરની અંદર બંને સિરીઝ ફિલ્ડ અને શન્ટ ફિલ્ડ વાઇન્ડિંગની કરંટની દિશા વિરુદ્ધ દિશામાં હોય છે. જ્યાં ઓછા લોડની જરૂર હોય ત્યાં ડિફરન્શિયલ કમ્પાઉન્ડ મોટરનો ઉપયોગ થાય છે. ડિફરન્શિયલ કમ્પાઉન્ડ ડીસી મોટર વિશે. ડિફરન્શિયલ કમ્પાઉન્ડ ડીસી મોટરનો પ્રકાર છે. ડિફરન્શિયલ કમ્પાઉન્ડ મોટરની અંદર સિરીઝ ફિલ્ડ વાઇન્ડિંગ અને શન્ટ ફિલ્ડ વાઇન્ડિંગના કનેક્શન કરેલા હોય છે.
સિરીઝ ફિલ્ડ અને શન્ટ ફિલ્ડ વાઇન્ડિંગના કનેક્શન કરેલા હોય છે. બંને વાઇન્ડિંગનું કનેક્શન એકબીજાની વિરુદ્ધ હોય છે. બંને કનેક્શન વિરુદ્ધ હોવાથી કરંટ એકબીજાથી વિરુદ્ધ દિશામાં જોવા મળે છે. આ પ્રકારના મોટરને આપણે ડિફરન્શિયલ મોટર કહીશું. ડિફરન્શિયલ મોટરની અંદર ફ્લક્સ કરંટની દિશા જુદી હોવાથી ફ્લક્સ જુદી દિશામાં મળે છે. ડિફરન્શિયલ કમ્પાઉન્ડ મોટર અને ક્યુમ્યુલેટિવ કમ્પાઉન્ડ મોટરના બે પ્રકાર પડે છે, લોંગ શન્ટ અને શોર્ટ શન્ટ કમ્પાઉન્ડ મોટર. લોંગ શન્ટ કમ્પાઉન્ડ મોટરની અંદર સિરીઝ ફિલ્ડના કનેક્શન અને શન્ટ ફિલ્ડના કનેક્શન પેરેલલમાં કરવામાં આવેલા છે. આવા પ્રકારની મોટરને લોંગ શન્ટ કમ્પાઉન્ડ મોટર કહીશું. સિરીઝ ફિલ્ડ વાઇન્ડિંગ આર્મેચરની સિરીઝમાં જોડવામાં આવે છે અને સિરીઝ ફિલ્ડ અને આર્મેચર વાઇન્ડિંગ શન્ટ ફિલ્ડ વાઇન્ડિંગની પેરેલલમાં જોડવામાં આવે છે. તેની સામે જોઈએ શોર્ટ શન્ટ કમ્પાઉન્ડ મોટર. તેની અંદર શન્ટ ફિલ્ડ વાઇન્ડિંગ આર્મેચરની પેરેલલમાં જોડવામાં આવે છે અને સિરીઝ ફિલ્ડ વાઇન્ડિંગ આર્મેચરની સિરીઝમાં જોડવામાં આવે છે. આ પ્રકારનું મોટરની રચના હોય છે એને શોર્ટ શન્ટ કમ્પાઉન્ડ મોટર તરીકે દર્શાવીએ છીએ. આ છે ડીસી મોટરના પ્રકારો. હવે જોઈએ ત્રીજો પ્રકાર ડીસી મોટરનો, પરમેનન્ટ મેગ્નેટ ડીસી મોટર. પરમેનન્ટ મેગ્નેટ એટલે કે કુદરતી મેગ્નેટ જેનું ચુંબકત્વ નાશ પામતું નથી એવા પ્રકારની મોટર અને ડીસી મોટર છે. એવા પ્રકારની મોટરને આપણે કહીશું પરમેનન્ટ મેગ્નેટ ડીસી મોટર, જેની અંદર ફિલ્ડ આર્મેચરની ફરતે બે ફિલ્ડ વાઇન્ડિંગ લગાવેલા હોય છે અને ડીસી સપ્લાય આપતા મેગ્નેટિક ફિલ્ડ પ્રોડ્યુસ થાય છે, જેની અંદર મેગ્નેટ પરમેનન્ટલી કનેક્ટેડ રહે છે. એવા પ્રકારની મોટરને આપણે પરમેનન્ટ મેગ્નેટ કહેવામાં આવે છે. એનો ઉપયોગ આપણે જનરલી જોઈએ તો સામાન્ય રીતે નાની મોટરોમાં થાય છે. દાખલા તરીકે ઓટોમોબાઈલ સ્ટાર્ટરમાં, ટોયઝ રમકડામાં, વીપર્સ વેસર્સમાં, હોટ બ્લોઅર્સમાં, એર કન્ડિશનરમાં, ત્યાર પછી કમ્પ્યુટર ડિસ્ક ડ્રાઈવ અને એવા ઘણા બધા સાધનમાં જ્યાં ઓછા ટોર્કની જરૂર હોય ત્યાં આપણે પરમેનન્ટ મેગ્નેટ ડીસી મોટરનો ઉપયોગ થાય છે. ત્યાર પછી જોઈશું આપણે સ્ટેપર મોટર. સ્ટેપર મોટરમાં જનરલ તમે આકૃતિમાં જોઈ શકો. સ્ટેપર મોટરમાં આપેલ ગિયર અને 4 પોલ વાઇન્ડિંગ ઉપર પોલ્સ ઉપર વાઇન્ડિંગ બેસાડેલું છે. એ 4 ફ્રેમ દ્વારા સ્ટેપ બાય સ્ટેપ આપણને મેગ્નેટિક ફિલ્ડ પ્રોડ્યુસ થતાં મોટર ફરવાની કોશિશ કરે છે, માટે એને સ્ટેપર મોટર કહીશું. સ્ટેપર મોટર કેવી રીતે ફરે છે, એ શું કરે છે તો કે એ ડિજિટલ પલ્સનો મિકેનિકલ શાફ્ટમાં કન્વર્ટ કરે છે, જે અહીંયા જોઈ શકીએ આપણે. ડિજિટલ પલ્સ દ્વારા એ સ્ટેપ 1, સ્ટેપ 2, સ્ટેપ 3 અને સ્ટેપ 4 આ રીતે સ્ટેપમાં મેગ્નેટિક ફિલ્ડ પ્રોડ્યુસ કરે છે અને ગિયરને ગતિ આપે છે, એટલે કે ગિયર ઘૂમવાનો પ્રયત્ન કરે છે. હવે આવી મોટરનો ઉપયોગ આપણે ક્યાં થઈ શકે અને એનો ફાયદો શું છે તો કે આ પ્રકારની મોટર એ ઓછા કોસ્ટની છે, એની હાઈ રિલાયબિલિટી છે, હાઈ ટોર્ક અને સ્પીડ ઓછી છે. બીજું છે એ સિમ્પલ એનું રચના કેવી છે, સિમ્પલ. માટે આવા પ્રકારની મોટરનો જનરલી આપણે ઉપયોગ સારી રીતે કરી શકીએ કે જ્યાં ઓછા સ્પીડની જરૂર હોય. આ મોટરનો ગેરફાયદો એ છે કે રિઝોનન્સ ઇફેક્ટ ઓફન એક્ઝિબિટેડ લો સ્પીડ. એની સ્પીડ એકદમ ઓછી છે, જોઈતા પ્રમાણમાં કરતાં સ્પીડને વધારી શકતા નથી. જે પ્રમાણે ગિયરની ફ્રેમ્સ હોય એ પ્રમાણે ટોર્ક પ્રોડ્યુસ થશે, એના આધારે આપણને સ્પીડ ઓછી મળશે. વધુ સ્પીડ માટે આ સ્ટેપર મોટરનો ઉપયોગ થઈ શકતો નથી. બીજું એનો ગેરફાયદો છે કે ટોર્ક ઓછો છે અને સ્પીડ વધારી શકીશું. ડીસી મોટર ટાઈપ્સ જે આપણે અગાઉ જોઈ ગયા, એ મોટરમાં બ્રશલેસ ડીસી મોટર્સ કઈ છે, બ્રશ ડીસી મોટર કઈ છે, બ્રશલેસ ડીસી મોટર કઈ છે અને સ્ટેપર મોટર
ગઈ છે. એના આધારે એના ફાયદા અને ગેરફાયદા જોઈએ. તો બ્રશેડ ડીસી મોટરમાંનો ફાયદો એ છે કે તે ચીપેસ્ટ અને સિમ્પલેસ્ટ મોટર છે. બીજું કે સ્પીડ લિનિયર એપ્લાઇડ વોલ્ટેજ, એટલે કે સ્પીડમાં આપણે એપ્લાઇડ વોલ્ટેજો વધારતા એના સ્પીડમાં ફેરફાર થઈ શકે. સિમ્પલ મોટર કંટ્રોલ છે. એનો ગેરફાયદો જોતાં હાઈ મેન્ટેનન્સ, લો લાઈફ સ્પાન. બ્રશલેસ ડીસી મોટર જોઈએ તો એના એડવાન્ટેજ છે હાઈ એફિશિયન્સી, લિટલ ટુ નો મેન્ટેનન્સ, લોંગ લાઈફ સ્પાન, હાઈ આઉટપુટ પાવર પર ફ્રેમ સાઇઝ. અને ગેરફાયદો જોઈએ તો મોર કોમ્પ્લિકેટેડ મોટર કંટ્રોલ. આવા પ્રકારની મોટરનો કંટ્રોલ કોમ્પ્લિકેટેડ છે. લાર્જ ઇનિશિયલ કોસ્ટ. આવા પ્રકારની મોટર ઘણી મોંઘી છે. સ્ટેપર મોટરનું એક્યુરેટ પોઝિશન કંટ્રોલ. એનો એ ફાયદો છે એક્સેલન્ટ લો સ્પીડ ટોર્ક, લોંગ લાઈફ. ડિસએડવાન્ટેજીસ છે લો એફિશિયન્સી, પ્રોન ટુ રેઝોનન્સ, નોઇઝ એન્ડ ટોર્ક રિપલ, કેન નોટ એસ્લેટ લોડ રેપિડલી. આપણે જે મોટર જોઈ ગયા એના લાક્ષણિકતાને આધારે ઉપયોગ જોઈ લઈએ. શન્ટ મોટર એ કોન્સ્ટન્ટ સ્પીડ અને મીડિયમ સ્ટાર્ટિંગ ટોર્કની લાક્ષણિકતા છે. તેનો ઉપયોગ બ્લોઅરમાં, ફેન, સેન્ટ્રીફ્યુગલ સ્વિચ, રેસિપ્રોકેટિંગ પમ્પ્સ, લેથ મશીન ટૂલ્સ, મિલિંગ મશીન્સ, ડ્રિલિંગ મશીન્સ વગેરેમાં કરી શકીએ છીએ કે જ્યાં સ્ટાર્ટિંગ ટોર્ક મીડિયમ હોય અને સ્પીડ કોન્સ્ટન્ટ રાખવાની હોય, કે જ્યાં લોડમાં ફેરફાર થતાં પણ કોઈપણ પ્રકારના સ્પીડમાં ઝાઝો ફેરફાર થતો નથી. ત્યાર પછી જોઈએ સિરીઝ મોટર. સિરીઝ મોટરનો સ્ટાર્ટિંગ ટોર્ક હાઈ હોય છે, જેને નો લોડ કન્ડિશનમાં ચલાવતા ડેન્જરસ છે, એટલે કે મોટરને નુકસાન થવાનો સંભવ રહે છે. બીજું એની વેરિયેબલ સ્પીડ, એટલે કે એમાં ફ્લક્સના આધારે સ્પીડમાં વધારો ઘટાડો કરી શકે. લોડમાં ફેરફાર કરતાં સ્પીડમાં ફેરફાર થશે એવો ઉપયોગ જ્યાં કરવો હોય ત્યાં સિરીઝ મોટરનો ઉપયોગ થઈ શકે છે. એનો ઉપયોગ ક્યાં થઈ શકે તો કે ક્રેન્સ, હોઇસ્ટ, એલિવેટર્સ, ટ્રોલીઝ, કન્વેયર, ઇલેક્ટ્રિક લોકોમોટિવ, એટલે કે ટ્રેનમાં, કે જ્યાં શરૂઆતમાં સ્પીડ ઓછી જોઈએ અને લોડ વધુ હશે. સ્પીડ આવી જતાં મોટરનો ટોર્ક ઓછો જોઈએ. ત્યાર પછી જોઈશું ક્યુમ્યુલેટિવ કમ્પાઉન્ડ મોટર. ક્યુમ્યુલેટિવ કમ્પાઉન્ડ મોટરની કેરેક્ટરિસ્ટિક છે હાઈ સ્ટાર્ટિંગ ટોર્ક, નો લોડ કન્ડિશન. એનો ઉપયોગ થાય છે રોલિંગ મિલ, પંચીસ, શેડ્સ, હેવી પ્લેનર્સ, એલિવેટર્સ. ડિફરન્શિયલ કમ્પાઉન્ડ મોટરનો ઉપયોગ થાય છે. એની કેરેક્ટરિસ્ટિક જોઈએ સ્પીડ ઇન્ક્રીઝિંગ એઝ અ લોડ ઇન્ક્રીઝિંગ, કે જ્યાં સ્પીડનો વધારો થતાં લોડમાં પણ વધારો થાય છે. આવા પ્રકારની મોટરનો ઉપયોગ બહુ ઓછા પ્રમાણમાં થાય છે. અહીં આકૃતિમાં તમે જોઈ શકો છો. ડિરેક્શન ઓફ રોટેશન ડીસી મોટર વિથ 3 પોઇન્ટ સ્ટાર્ટર. 3 પોઇન્ટ સ્ટાર્ટરનો ઉપયોગ ડીસી શન્ટ મોટર અથવા કોઈપણ મોટર ચલાવવા માટે સ્ટાર્ટરનો ઉપયોગ જરૂરી છે. સૌથી પહેલાં આપણે સ્ટાર્ટરનો ઉપયોગ જોઈએ કે સ્ટાર્ટર આપણે કેમ યુઝ કરીએ છીએ. સ્ટાર્ટરની જરૂરિયાત ડીસી મોટરમાં શું છે? જો મોટરને આપણે સીધો સપ્લાય આપીએ તો મોટરમાં રહેલા વાઇન્ડિંગ બળી જવાનો સંભવ રહે છે. માટે શરૂઆતમાં જો આપણે સ્ટાર્ટર લગાવીએ તો મોટરમાં રહેલા વાઇન્ડિંગને બળતો અટકાવી શકે, એટલે કે સ્ટાર્ટિંગ કરંટ વધુ હોવાને કારણે મોટર બળી જાય છે. એટલે કે સ્ટાર્ટિંગ કરંટ ઓછો કરવા માટે, લિમિટ કરવા માટે આપણે સ્ટાર્ટરનો ઉપયોગ કરીએ છીએ. તો કે ડીસી મોટરને ચાલુ કરવા માટે આપણે જ્યારે મોટર બંધ હોય ત્યારે શરૂઆતમાં બેક EMF 0 હોય છે. જો સપ્લાય આપવામાં આવે તો
બેક EMF અને આર્મેચરના વિરુદ્ધ વોલ્ટેજ મળે છે, જેને કારણે શરૂઆતમાં કરંટ વધુ મળે છે. એ શરૂઆતના સ્ટાર્ટિંગ કરંટ ઘટાડવા માટે આર્મેચરની સિરીઝમાં જોડવામાં આવે છે અને સ્ટાર્ટિંગ કરંટ ઓછો કરવામાં આવે છે. જ્યારે જો આકસ્મિક રીતે સપ્લાય બંધ થઈ જાય તો મોટર બંધ થઈ જાય છે. જો મોટરને ચાલુ કરવા સ્વિચ ઉપાડીએ તો સપ્લાય સીધો મોટરને મળે છે. એને કારણે મોટર બળી જવાનો સંભવ રહે છે. હવે જોઈએ ટી ચલે છે IA. શન્ટ મોટરની અહીં આકૃતિ આપેલી છે. શન્ટ મોટર DC શન્ટ મોટરની ડિરેક્શન ચેન્જ કરવા માટે બે રીતે કરી શકીએ. એક તો આર્મેચરના છેડા બદલીને અને બીજું ફિલ્ડ વાઇન્ડિંગના છેડા બદલીને. અહીં 3 પોઈન્ટ સ્ટાર્ટરનો ઉપયોગ કરેલ છે. 3 પોઈન્ટ સ્ટાર્ટરનો ઉપયોગ કોન્સ્ટન્ટ સ્પીડ માટે ઉપયોગી છે અને 4 પોઈન્ટ સ્ટાર્ટરનો ઉપયોગ જ્યાં વેરિયેબલ સ્પીડની જરૂર હોય ત્યાં. 3 પોઈન્ટ સ્ટાર્ટરના 3 ટર્મિનલ છે: L લાઇન, F ફિલ્ડ અને A આર્મેચર. જ્યારે આર્મેચરના છેડા જ્યારે મોટરના દિશા બદલવી હોય ત્યારે આર્મેચરના છેડા બદલતા મોટરની ફરવાની દિશા બદલાય છે. તે વખતે સ્ટાર્ટરનો A છેડો આર્મેચરના A2 છેડા સાથે અને આર્મેચરનો A1 છેડો ફિલ્ડ વાઇન્ડિંગના E2 છેડા સાથે કનેક્ટ કરતા E1 છેડો 3 પોઈન્ટ સ્ટાર્ટરના F છેડા સાથે જોડવો અને લાઇનનો છેડો ICDP સ્વિચ સાથે પોઝિટિવ ઉપર અને E2 છેડો ICDP સ્વિચના નેગેટિવ છેડા સાથે જોડતા મોટરની દિશા એન્ટી ક્લોકવાઇઝ દિશામાં ફરે છે. આ મોટરની રચના ક્લોકવાઇઝ દિશામાં ફરશે, જ્યારે અહીં એન્ટી ક્લોકવાઇઝ દિશામાં ફરે છે. એ તમે એરોવાઇઝ જોઈ શકો છો. હવે આ છે આપણે આર્મેચરના ટર્મિનલ બદલતા દિશા બદલાય છે. હવે જોઈશું ફિલ્ડ વાઇન્ડિંગના ટર્મિનલ છેડા બદલતા શું ફેરફાર થાય છે. તો ફિલ્ડ વાઇન્ડિંગના છેડા કેવી રીતે બદલશો? તો કે 3 પોઈન્ટ સ્ટાર્ટરના F છેડો ફિલ્ડ વાઇન્ડિંગના E2 છેડા સાથે અને E1 છેડો ફિલ્ડ વાઇન્ડિંગનો આર્મેચરના A2 સાથે કનેક્ટ કરવો અને A1 છેડો 3 પોઈન્ટ સ્ટાર્ટરના A છેડા સાથે કનેક્ટ કરવો. આમ કરતાં મોટરના ફિલ્ડ વાઇન્ડિંગના છેડા બદલવાથી મોટર એન્ટી ક્લોકવાઇઝ દિશામાં ફરે છે. તો આ રીતે DC શન્ટ મોટરની દિશા આપણે બદલી શકીએ છીએ. સ્ટાર્ટર DC સિરીઝ મોટરના છેડા બદલવા હોય તો કેવી રીતે બદલીશું? તો DC સિરીઝમાં જાડા તાર અને ઓછા ટર્ન્સ હોય છે અને તે આર્મેચરની સિરીઝમાં કનેક્ટ કરવામાં આવે છે. DC સિરીઝ મોટરની અંદર 2 પોઈન્ટ સ્ટાર્ટરનો ઉપયોગ થાય છે, જેમાં 2 ટર્મિનલ હોય છે, L અને બીજો A. લાઇનનો L છેડો સ્ટાર્ટર સાથે 2 પોઈન્ટ સ્ટાર્ટરનો A છેડો આર્મેચરના A2 સાથે કનેક્ટ કરવો. આર્મેચરનો A1 છેડો સિરીઝ ફિલ્ડ વાઇન્ડિંગના E1 છેડા સાથે કનેક્ટ કરવો અને E2 છેડો સપ્લાયના નેગેટિવ છેડા સાથે. આમ કરતાં આર્મેચરના છેડા બદલાય છે અને મોટર એન્ટી ક્લોકવાઇઝ દિશામાં ફરે છે. એ જ પ્રમાણે અહીં જોઈતા સિરીઝ ફિલ્ડ વાઇન્ડિંગના છેડા બદલતા લાઇનનો છેડો 3 પોઈન્ટ સ્ટાર્ટરને આર્મેચરનો 3 પોઈન્ટ સ્ટાર્ટરનો આર્મેચરનો A છેડો આર્મેચરના A1 સાથે અને A2 છેડો ફિલ્ડ વાઇન્ડિંગના E2 છેડા સાથે. E1 છેડો ફ્યુઝ સાથે કનેક્ટ કરી અને સપ્લાયના નેગેટિવને આપતા મોટર એન્ટી ક્લોકવાઇઝ દિશામાં ફરે છે.
અહીં તમે જોઈ શકો બંનેને આર્મેચરના છેડા બદલવામાં આવેલ છે, જ્યારે અહીં ફિલ્ડ વાઇન્ડિંગના છેડા બદલવામાં આવેલ છે, જેથી મોટર એન્ટી ક્લોકવાઇઝ દિશામાં ફરે છે. ડીસી કમ્પાઉન્ડ મોટર. ડીસી કમ્પાઉન્ડ મોટરની અંદર 3 પોઇન્ટ સ્ટાર્ટરનો ઉપયોગ કરવામાં આવે છે. ડીસી કમ્પાઉન્ડ મોટરમાં 2 ફિલ્ડ વાઇન્ડિંગ અને 1 આર્મેચર હોય છે. આવા પ્રકારની મોટરમાં જ્યારે લોડમાં વધઘટ થાય ત્યારે સ્પીડમાં વધઘટ થાય છે, તો તે વખતે સિરીઝ ફિલ્ડ વાઇન્ડિંગની બચાવી લે છે, એટલે કે ફિલ્ડ વાઇન્ડિંગ એના ઉપર લોડ લઈ લે છે, જેના કારણે મોટરમાં લોડ લેવા છતાં પણ કોઈ ફેરફાર થતો નથી. ડીસી કમ્પાઉન્ડ મોટરની દિશા બદલવા માટે આ ડીસી મોટરની રચના છે, જેમાં એલ છેડો લાઇન સાથે, એફ છેડો ફિલ્ડ વાઇન્ડિંગના E1 છેડા સાથે, E2 છેડો આર્મેચરના A2 છેડા સાથે, A1 છેડો સિરીઝ ફિલ્ડ વાઇન્ડિંગના D2 છેડા સાથે અને સિરીઝ ફિલ્ડ વાઇન્ડિંગનો D1 છેડો આર્મેચરના એ સાથે કનેક્ટ કરવામાં આવે છે. ત્યારે મોટર ક્લોકવાઇઝ દિશામાં ફરે છે. હવે આ મોટરને આપણે એન્ટી ક્લોકવાઇઝ દિશામાં ફેરવશું. એન્ટી ક્લોકવાઇઝ દિશામાં ફેરવતી વખતે લાઇન છેડો સ્ટાર્ટરના એલ સાથે, સ્ટાર્ટરના એફ છેડો E1 સાથે, ફિલ્ડ વાઇન્ડિંગના E1 છેડા સાથે, E2 છેડો આર્મેચરના A1 છેડા સાથે જોડીશું. આર્મેચરનો A2 છેડો ફિલ્ડ વાઇન્ડિંગના D2 સાથે કનેક્ટ કરીશું અને D1 છેડો 3 પોઇન્ટ સ્ટાર્ટરના એ છેડા સાથે કનેક્ટ કરીશું. આ પ્રકારનું કનેક્શન કરતાં મોટર એન્ટી ક્લોકવાઇઝ દિશામાં ફરે છે. આ મોટરના એન્ટી ક્લોકવાઇઝ દિશામાં ફેરવા માટે આપણે આર્મેચરના ટર્મિનલ બદલેલા છે. તો આ રીતે ડીસી કમ્પાઉન્ડ મોટરના ડિરેક્શન આપણે ચેન્જ કરી શકીએ છીએ. હવે આપણે જે ડિરેક્શન ચેન્જ કરી છે એ ડિરેક્શન ચેન્જ એ 3 પોઇન્ટ સ્ટાર્ટર, 2 પોઇન્ટ સ્ટાર્ટર અને 4 પોઇન્ટ સ્ટાર્ટર વિશે શીખીએ. તો 2 પોઇન્ટ સ્ટાર્ટરની અંદરની રચના આ પ્રકારની હોય છે. રિયોસ્ટેટ હોય છે. રિયોસ્ટેટની સિરીઝમાં ફિલ્ડ વાઇન્ડિંગ જોડવામાં આવે છે અને એ ફિલ્ડ વાઇન્ડિંગને સ્ટડ એટલે કે આપેલા વેરિયેબલ સ્ટડ સાથે કનેક્ટ કરવામાં આવે છે. તેની જોડે એનવીસી કોઇલ એટલે કે નો વોલ્ટ કોઇલ સિરીઝમાં કનેક્ટ કરવામાં આવે છે. તેની સાથે રેઝિસ્ટર જોડી અને L2 છેડા સાથે આર્મેચર કનેક્ટ કરવામાં આવે છે. એટલે કે જ્યારે મોટરને સપ્લાય આપીએ છીએ ત્યારે હેન્ડલને ઓન સ્થિતિમાં રાખી પ્રથમ સ્ટડ ઉપર લઈ જતાં ધીમે ધીમે રેઝિસ્ટન્સ વધારતા કરંટ વધે છે અને કરંટ વધવાને કારણે શરૂઆતનો સ્ટાર્ટિંગ કરંટ વધુ મોટરને મળતો નથી અને વધારે રેઝિસ્ટન્સ હોવાને કરંટ ધીમે ધીમે ઓછો હોય છે. ધીમે ધીમે કરંટ વધારતા મોટરની સ્પીડ વધે છે. એક વખતે હેન્ડલ ઓન સ્થિતિમાં આવી જતાં મોટરને ફૂલ લોડ કરંટ મળે છે અને મોટર પોતાની રેટેડ સ્પીડ ઉપર ફરવા લાગે છે. આ સ્ટાર્ટરની જરૂરિયાત એટલા માટે છે કે જો આપણે સીધું સ્ટાર્ટર સિવાય મોટરને સીધો સપ્લાય આપીશું તો તેનો સ્ટાર્ટિંગ કરંટ વધુ છે અને બેક EMF વધુ ઉત્પન્ન થાય છે. તેના કારણે નુકસાન થવાનો સંભવ રહે છે. હવે જ્યારે એનવીસી કોઇલ કોઈ કારણોસર સપ્લાય બંધ રહે છે ત્યારે એનવીસી કોઇલ ડીમેગ્નેટાઇઝ થાય છે, એટલે કે એમાં મેગ્નેટિક ફિલ્ડ પ્રોડ્યુસ થતું નથી. હેન્ડલ ઓન સ્થિતિમાં હશે તે વખતે એનવીસી કોઇલ ડીમેગ્નેટાઇઝ થવાના કારણે હેન્ડલ ઓફ સ્થિતિમાં આવી જશે અને મોટર બંધ થઈ જશે. એટલે કે મોટરને ઓવરલોડ સામે પણ રક્ષણ આપે છે
અને ઓવરલોડ સામે રક્ષણ આપે છે. આ 2 પોઈન્ટ સ્ટાર્ટરનો ઉપયોગ ડીસી સિરીઝ મોટરમાં થાય છે. 3 પોઈન્ટ સ્ટાર્ટરનો ઉપયોગ ડીસી શન્ટ મોટર અને કમ્પાઉન્ડ મોટરમાં થાય છે, કે જ્યાં આ કોઇલની અંદર એનવીસી કોઇલ પેરેલલ સિરીઝમાં જોડવામાં આવે છે. થ્રી પોઈન્ટ સ્ટાર્ટરની અંદર વેરિયેબલ રેઝિસ્ટર જોડવામાં આવે છે. થ્રી પોઈન્ટ સ્ટાર્ટરમાં વેરિયેબલ રેઝિસ્ટર જોડેલા છે. એકબીજાની સિરીઝમાં વેરિયેબલ રેઝિસ્ટર જોડેલા છે. હેન્ડલ સાથે એક સ્પ્રિંગ જોડવામાં આવેલી છે. એની સાથે નીચે આ કનેક્ટ કરેલું છે. અને ઓવરલોડ સ્ટ્રીપ કે જેને કારણે જ્યારે ઓવરલોડ થાય છે ત્યારે આ સ્ટ્રીપ ઉપરની તરફ ખેંચાય છે. તે જ વખતે એનવીસી કોઇલ ડીમેગ્નેટાઇઝ થાય છે અને ઓવરલોડ રિલે મેગ્નેટાઇઝ થાય છે. એટલે કે આ હેન્ડલ ઓન સ્થિતિમાંથી તેને ઓફ સ્થિતિમાં લઈ જાય છે. એનવીસી કોઇલ ડીમેગ્નેટાઇઝ થવાને કારણે હેન્ડલ છૂટી જાય છે. હેન્ડલ છૂટી જવાને કારણે હેન્ડલ ઓફ સ્થિતિમાં આવી જાય છે. ઓફ સ્થિતિમાં આવવાને કારણે શન્ટ ફિલ્ડ વાઇન્ડિંગને સપ્લાય મળતો બંધ થઈ જાય છે અને તેના પેરેલલમાં જોડેલ આર્મેચરને પણ સપ્લાય મળતો બંધ થઈ જાય છે. એટલે કે મોટર બંધ થઈ જાય છે અને ઓવરલોડ સામે રક્ષણ આપે છે. અહીં તમે જોઈ શકો તેની રચના. આપેલ સ્પ્રિંગ એ ટેન્શન દ્વારા એનવીસી કોઇલની જકડી રાખે છે. સ્ટાર્ટરનું હેન્ડલ સોફ્ટ આયર્ન પીસ હોય છે કે જેને કારણે એ એનવીસી કોઇલ એને પકડી રાખશે. હવે જોઈએ આપણે 4 પોઈન્ટ સ્ટાર્ટર. 4 પોઈન્ટ સ્ટાર્ટરની રચનામાં એનવીસી 3 પોઈન્ટ સ્ટાર્ટરની રચના જેવી જ 4 પોઈન્ટ સ્ટાર્ટરની રચના છે, જેની અંદર પણ સ્ટાર્ટિંગ રેઝિસ્ટન્સ સિરીઝમાં જોડવામાં આવે છે. હેન્ડલ સોફ્ટ આયર્નનો બનેલો હોય છે ટુકડો, જેની પર લાકડાનું હેન્ડલ હોય છે. સ્પ્રિંગ જોડવામાં આવેલી છે, જેની ટેન્શનને કારણે એનવીસી કોઇલ જ્યારે મેગ્નેટાઇઝ થાય છે ત્યારે એ તેને જકડી રાખે છે, એટલે કે એટ્રેક્ટ કરી રાખે છે. સ્પ્રિંગ ઓવરલોડ રેઝિસ્ટન્સ સ્ટ્રીપ હોય છે કે જ્યારે ઓવરલોડ કરંટ થાય છે ત્યારે તે પોતાની તરફ ખેંચી લે છે અને એનવીસી કોઇલને ડીમેગ્નેટાઇઝ કરે છે, જેથી વેરિયેબલ રેઝિસ્ટર દ્વારા ફિલ્ડ વાઇન્ડિંગને સપ્લાય મળતો નથી અને આર્મેચર અને કરંટ ન મળવાને કારણે મોટર બંધ થઈ જાય છે. આ 4 પોઈન્ટ સ્ટાર્ટરની અંદર વેરિયેબલ રેઝિસ્ટર મૂકવામાં આવે કે જેથી રેઝિસ્ટન્સનો વધારો ઘટાડો કરીને તેની સ્પીડમાં વધારો ઘટાડો કરી શકાય, જેને કમ્પાઉન્ડ મોટરમાં જ્યાં લોડ વધઘટ થાય ત્યાં આ 4 પોઈન્ટ સ્ટાર્ટરનો ઉપયોગ કરી શકે છે. હવે જોઈએ આપણે ડીસી મોટરનો સ્પીડ કંટ્રોલ. એનું ઇક્વેશન આપણે આગળ જોયું તે પ્રમાણે ફરક ફક્ત એટલો જ છે કે સ્પીડ કંટ્રોલનું ઇક્વેશન જોઈ લઈએ. ઇક્વેશન ઓફ મોટર બેક EMF બરાબર વી માઇનસ IA RA. EB ચલે છે ફાઈ N, એટલે કે ફ્લક્સના પ્રમાણમાં સ્પીડ પ્રોપોર્શનલ છે. માટે સ્પીડ બરાબર V માઇનસ IA RA ગુણ્યા A ભાગ્યા ZP. માટે બેક EMFનું સૂત્ર જોઈએ તો V માઇનસ IA RA. થેન્ક યુ.